સ્કૂલ લંચ બોક્સની ત્રીજા દિવસની રેસીપીમાં પ્રોટીન, કેલ્શિયમ, આયર્નથી ભરપૂર આ રેસીપી જ્યારે હું નાની હતી ને ત્યારે મારા મમ્મી પણ લંચ બોક્સમાં મને આપતા અને હું પણ મારા બાળકોને લંચ બોક્સમાં આપતી. અને આજે જ્યારે મારા બાળકો મોટા થઈ ગયા છે ને ત્યારે વીકમાં 2 વખત અમારા ઘરમાં બ્રેકફાસ્ટમાં તો આ બને જ અને બાળકો સાથે મોટાને પણ ભાવે તેવી આ રેસીપી છે ને તે અંત સુધી જરૂરથી જોજો. અહીં મેં અડધો કપ મગને રાત્રે એટલે કે અંદાજે 5 થી 6 કલાક પાણીમાં પલાળી અને રાખ્યા હતા, જે પલળી અને ઘણા મોટા થઈ ગયા છે. તે જ રીતે અડધો કપ મઠને પણ રાત્રે પાણીમાં પલાળ્યા હતા, તે પણ સરસ પલળી ગયા છે. મગ અને મઠ બંને પ્રોટીનનો એક ઉત્તમ સ્ત્રોત છે, જે આખા દિવસ માટેની શક્તિ પૂરી પાડે છે. તો મગ અને મઠને આજે આપણે કુકરમાં અને તે પણ દાણે દાણો છૂટો થઈને તેમ વઘારશું. હવે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. તેલ ગરમ થઈ જાય ને એટલે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. હવે પલાળેલા મગને પાણીમાંથી નિતારી અને તેલના વઘારમાં ઉમેરી દેવાના છે. બધા મગ ઉમેરાઈ ગયા પછી તે જ રીતે પલાળેલા મઠ છે ને તેને પણ પાણીમાંથી નિતારી અને મગની સાથે ઉમેરી દેવાના છે. દાણે દાણો છૂટો મગ કે મઠ કરવા માટે આપણે જો છૂટા વઘારીએ ને તો ચડવામાં ખૂબ જ સમય લાગે છે, પણ તેના બદલે આ રીતે કુકરમાં વઘારશો ને તો બહુ જ ઓછા સમયમાં અને દાણે દાણો છૂટા મગ મઠ બની અને તૈયાર થશે. મગ સાથે મઠ પણ ઉમેરાઈ જાય ને એટલે હવે મસાલા પણ કરી લઈએ. તેના માટે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને સાથે 1/2 ટીસ્પૂન લસણ વાટી અને લાલ મરચું પાવડર ઉમેરી બનાવેલી સૂકી ચટણી પણ ઉમેરી દઈશું. બસ આટલા જ મસાલા ઉમેર્યા પછી બધું મિક્સ કરી દેવાનું છે. પણ હા, આ સમયે આપણે ગળાશ નહીં ઉમેરવાની, કારણ કે કઠોળ ચડ્યા પહેલાં જો આપણે ગળાશ ઉમેરીએ ને તો કઠોળ ચડશે નહીં. માટે હંમેશા મગ મઠ કે બીજા કોઈ પણ કઠોળ ચડે ને એ પછી જ તેમાં ગળાશ ઉમેરવાની હોય છે. અહીં હવે માત્ર અડધી મિનિટમાં બધું સરસ મિક્સ કર્યા પછી 1 કપ પાણી લીધું છે, તો મગ અને મઠ ડૂબે ને તેટલું પાણી ઉમેરી દઈશું. અહીં વઘારેલા મગ મઠમાં 1 કપમાંથી 1/4 કપ પાણી ઉમેરી દીધું છે. જો પાણીનું મેઝરમેન્ટ કપથી ના આવે ને તો ફક્ત મગ અને મઠ ડૂબે ને એટલું પાણી ઉમેરવાથી આ મગ મઠ છે ને તે ચડ્યા પછી દાણે દાણો છૂટો બનશે. બસ હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને સીટી લગાવી દેવાની છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર માત્ર 1 જ સીટી કરશું. પણ બાળકોને એકલા કઠોળ લંચ બોક્સમાં આપો ને તો તે ક્યારેય નહીં ખાય, માટે સોફ્ટ મગ અને મઠ સાથે તે ખાઈ શકે ને તેવું કંઈક ક્રિસ્પી બનાવીએ. જેના માટે મેં અહીં એક મોટી કઢાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ઉમેરી અને ગરમ કરવા રાખી દીધું છે. ગરમ થતાં તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું, સાથે મીઠા લીમડાના પાન ઉમેરશું. અહીં બાળકોને આ નાસ્તો આપવો છે ને માટે લીલા મરચાં નહીં ઉમેરીએ, પણ હવે તેમાં 1/4 કપ સિંગદાણા ઉમેરી દઈશું, જેથી બાળકોને ખાવાની મજા આવે. હવે તેલના વઘારમાં સિંગદાણા થોડા એવા સાતળશું, જેથી તે અંદર સુધી ક્રિસ્પી થઈ જાય. માત્ર અડધીથી 1 મિનિટ સાતળતા સિંગદાણા ગોલ્ડન બ્રાઉન સતળાઈ અને અંદર સુધી ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે અહીં 1/2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, સાથે 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. બંનેને સિંગદાણાના વઘારમાં મિક્સ કરી દઈશું. ત્યાર પછી મેં અહીં એક મોટો બાઉલ જે અંદાજે 150 ગ્રામ જેટલા ચોખાના મમરા લીધા છે, જે વઘારમાં ઉમેરી દઈશું. સાથે સાથે તેમાં તીખાશ માટે 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે ગેસની લો ફ્લેમ પર વઘારમાં મિક્સ કરી અને મમરાને શેકવાના છે. મિક્સ કરતાં મમરા મને થોડા ઓછા લાગ્યા એટલે વધારે 50 થી 100 ગ્રામ જેટલા મમરા ઉમેરશું. હવે ગેસની લો ફ્લેમ પર વઘારમાં મમરા શેકશું. અહીં અત્યારે મેં પેકેટમાંથી જ કાઢેલા મમરા લીધા છે, જેથી તે ક્રિસ્પી છે. પણ ચોમાસું હોય અને મમરાને ભેજ લાગી ગયો હોય ને તો મમરાને તેલમાં ઉમેરતા પહેલાં કઢાઈમાં કાંઈ પણ ઉમેર્યા વગર એમ જ શેકી લેવાના. મમરા છે ને તે ઓટોમેટિક ક્રિસ્પી થઈ જશે અને બધો ભેજ છે ને તે દૂર થઈ જશે. એ પછી મમરાને તેલમાં વઘારી લેવાના. મમરા સરસ શેકાઈ જાય ને એટલે 1/2 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરી દઈશું. બાળકોને મસાલામાં સંચળ પાવડર ઉમેરીએ ને તો મમરા છે ને વઘારેલા બહુ જ ભાવે. અહીં હવે સંચળ પાવડર મિક્સ થઈ ગયો છે, તો મમરાને હાથ વડે ચેક કરશું. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી ચૂરો થઈ જાય ને તેવા મમરા શેકાઈ ગયા છે, તો ગેસ બંધ કરી દઈશું. આટલું કર્યું ને એ દરમિયાન કુકરમાં સીટી થઈ અને કુકર ઠંડુ પણ થઈ ગયું. તો હવે કુકરનું ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. અહીં જુઓ, માપના પાણી સાથે મગ અને મઠ છે ને તે બંને બફાઈ ગયા છે. દાણે દાણો છૂટો પણ થયો છે. હવે તેમાં ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, સાથે 1 ટેબલસ્પૂન ખાંડ પણ ઉમેરી દેવાની છે. હવે બંનેને સહેજ એવા મિક્સ કરશું, જેથી ગળાશ અને ખટાશ છે ને તે મગમઠમાં ભળી જાય. બસ હવે લંચ બોક્સમાં મગ અને મઠ મમરા પીરસી પણ લઈએ અને કઈ રીતે તેનો ઉપયોગ કરવો ને જેથી લંચ બોક્સમાં ખાવાની મજા આવે તે પણ જોઈએ.
લંચ બોક્સમાં મોટા ખાનામાં બનાવેલા છૂટા મગમઠ ઉમેરી દઈશું. મગમઠ ઉમેરાઈ ગયા પછી તેમાં થોડી એવી કોથમીર પણ ગાર્નિશ કરશું. હવે નાના અલગ બોક્સમાં સિંગદાણા સાથે વઘારેલા ટેસ્ટી મમરા પણ ઉમેરી દઈએ. અને બાળકોને જો ફક્ત મમરા ના ભાવે ને તો થોડી એવી બેસનની ઝીણી સેવ પણ ઉમેરશું. તીખા મગ અને ક્રિસ્પી નાસ્તા સાથે આપણે થોડું ગળ્યું પણ બાળકોને નાસ્તામાં આપીએ તો તેને ભાવે ખરા અને શક્તિ પણ રહે. તેના માટે મેં અહીં દાળિયાની દાળના ઘી ગોળવાળા લાડુ બનાવ્યા છે. તો લંચ બોક્સમાં એ પણ સાથે ભરી દઈશું, જે કેલ્શિયમ આયર્નથી ભરપૂર અને ખૂબ શક્તિ આપનારા છે. દાળિયાની દાળના આ લાડુ બનાવવા માટે 1 કપ દાળિયાની દાળને મિક્સરમાં ઉમેરી અને પીસી લેવાની છે. પીસ્યા પછી જુઓ સ્મૂધ અધકચરો પાવડર બની ગયો છે. તો હવે દાળિયાના પાવડરને એક પોળા બાઉલમાં કાઢી લેવાનો. હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1/4 કપ ઘી ઉમેરી દઈશું અને સાથે 1/3 કપ ઓર્ગેનિક ગોળ પણ ઉમેરી દેવાનો છે. હવે બંનેને ગેસની લો ફ્લેમ પર મિક્સ કરતા જઈ ઘીમાં ગોળને ઓગાળશું. ગોળ છે તે ઘીમાં ઓગળી જાય અને સતળાઈ અને ઘીમાં ઉપર આવવા લાગે ને એટલે તુરંત જ ગેસ બંધ કરી અને ઘી ગોળનું આ મિશ્રણ છે ને તે દાળિયાની દાળના પાવડરમાં ઉમેરી દઈશું. મિશ્રણ બહુ જ ગરમ છે, માટે સ્પેચ્યુલા વડે દાળિયામાં મિક્સ કરશું. અહીં બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો આ મિશ્રણ ગરમ હોવાથી લાડવા નહીં વાળી શકાય, માટે 5 થી 7 મિનિટ ઠંડુ થવા દઈશું. મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય ને એટલે હવે આપણે જોઈએ તે પ્રમાણે સાઇઝના લાડવા બનાવી અને તૈયાર કરી લેવાના છે અને ડીશમાં ગોઠવતા જવાના છે. પ્રોટીન, કેલ્શિયમ અને આયર્નથી ભરેલા આ ઘી ગોળ દાળિયાના લાડુ બાળકોને ભાવે તે સ્વાદના બને છે, સાથે ખૂબ જ શક્તિ આપનાર છે. તેની સાથે સિઝનલ બીમારી જેવી કે તાવ, શરદી, ઇન્ફેક્શનથી બચાવી અને બાળકોમાં રોગપ્રતિકારક શક્તિ વધારે છે. અને આ લાડુ છે ને તમે જ્યારે ફ્રી હોય ને એ ટાઈમમાં બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો અઠવાડિયા સુધી સારા રહે છે અને સવારમાં બીજા નાસ્તા સાથે માત્ર પીરસવાના જ રહે છે. તો અહીં આપણે એ જ લાડુ બનાવી અને લંચ બોક્સમાં આપ્યા છે. હવે લંચ બોક્સનું ઢાંકણ ઢાંકી અને પેક કરી બાળકોને આપી પણ દઈશું. પણ હજી તમને એક વિચાર તો આવશે જ કે નાસ્તામાં બાળકોને મગમમરા કઈ રીતે ખાશે, તો હું તમને એ પણ બતાવી દઉં. રિસેસમાં લંચ બોક્સ ખોલી અને પછી આ રીતે સેવ મમરા મગમઠમાં ઉમેરી દેવાના. હવે બધું ચમચી વડે મિક્સ કરવાનું, જેથી સોફ્ટ મગમઠ સાથે ક્રિસ્પી મમરા ભળી જાય. અને એક વખત મિક્સ કર્યા પછી બાળકો જ્યારે સોફ્ટ મગમઠ સાથે ક્રિસ્પી મમરા ખાશે ને પછી જુઓ તેને કેટલી મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, બાળકોને ભાવે તેવા સ્વાદના પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ આયર્નથી ભરપૂર ક્રિસ્પી આ લંચ બોક્સની આજની આ રેસીપી હું પર્સનલી કહીશ કે તમે જરૂરથી આપજો. સાથે સાથે મારા ઘરમાં વીકમાં 2 વખત બનતો આ બ્રેકફાસ્ટ તમે જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ભાવશે. રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી રોજ આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. આવતીકાલે ફરી મળશું લંચ બોક્સની એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી